ગળતેશ્વર તાલુકાના સેવલિયામાં આવેલા દેવગોડા મહાદેવ મંદિર આસ્થાનું અનેરું પ્રતીક. જુઓ આ વિશેષ અહેવાલ. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકામાં આવેલ મહીસાગર નદીમાં આજ સુધી લોકો સામાન્ય રીતે ગળતેશ્વર મહાદેવ મંદિરના ગળતી અને મહી નદીના સંગમ વિશે જ વધુ જાણતા અને ત્યાં દર્શનાર્થે આવતા ભક્તોમાં સતત વધારો થતો રહે ત્યારે આજ સુધી પ્રસિદ્ધિથી દૂર એક પૌરાણિક મંદિર સેવાલયમાં આવેલ છે, જેનું નામ છે દેવગોડા મહાદેવ. કહેવાય છે કે આ શિવાલયની સ્થાપના પાંડવોના પુત્ર ભીમે ગુપ્તવાસ દરમિયાન કરી હતી. આ ભૂમિ તે સમયની હેડંબા વન તરીકે ઓળખાતું હતું. આ શિવાલયમાં આસ્થા ધરાવતા રાજાએ ટેક લીધી હતી કે સવારે શિવ પૂજા બાદ જ પોતે પાણી અને અન્નનું ગ્રહણ કરશે. ત્યારે એકવાર નદીમાં પૂર આવતા ભગવાને રાજાને ટેકને લાજ રાખવા એક દેવી ઘોડો મોકલી તેને શિવ પૂજા પૂર્ણ કરાવી હતી. ત્યારથી આ મહાદેવને દેવગોડા મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. ગળતેશ્વર તાલુકાના મુખ્ય મથક સેવાલિયા પાલી વિસ્તારની હદમાંથી વહેતી મહીસાગર અને કોણ નદીના સંગમ સ્થાને આવેલ દેવગોડા મહાદેવ ભક્તો માટે વર્ષોથી લોકોની આસ્થાનું પ્રતીક બનેલ છે. અહીં દિન પ્રતિદિન ભક્તોની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, જેનું કારણ છે કે અહીં ભગવાન ભોરાનાથ ભક્તોની દરેક માનતા પૂર્ણ કરે છે. આ શિવાલયની નીચે સંગમ સ્થાને નજીકના આસપાસના ગામોના લોકો અંતિમ ક્રિયા કરે છે, કારણ કે અહીં ભીમે તપસ્યા કરી સંગમ સ્થાને શિવાલયની સ્થાપના કરી હતી. સમય જતાં પ્રાચીનકાળમાં એક શિવભક્ત રાજા મહીસાગરની પૂર્વકાંઠે નિવાસ કરતો હતો, જેને પ્રાંતકારે શિવ પૂજા બાદ જલપાનનો નિત્યક્રમ રાખ્યો હતો. જોકે એક દિવસ મહીસાગર નદીમાં ભારે પૂર આવતા રાજા નિત્યક્રમને લઈને મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. ત્યારે રાજાએ શિવને પ્રાર્થના કરી નદીના પૂરના પાણીમાંથી પોતાનો નિત્યક્રમ કરવા જતા હતા ત્યારે ભગવાને એક દેવી ઘોડા રાજા પાસે મોકલ્યો હતો અને તે ઘોડો ઉપર સવાર થઈને રાજા પર શિવ પૂજા માટે પહોંચ્યા હતા, જે બાદ તે ચમત્કારિક ઘોડો અદૃશ્ય થઈ ગયો હતો. કહેવાય છે કે તે સમયથી આ શિવાલય દેવગોડા મહાદેવ તરીકે ઓળખાય છે. આજે પણ શ્રાવણ માસ દરમિયાન તેમજ દરેક સોમવારના દિવસે અહીં મેળાની જેમ દર્શનાર્થે શિવભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડે છે અને શિવજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. રાકેશ મકવાણા, ZSTV, ખેડા. આ શ્રી દેવગોડા મંદિર જે છે તે પુરાતત્વનું છે અને બહુ પ્રાચીન કાળનું છે, પાંડવો વખતનું છે. આનો ઇતિહાસ એવો છે કે નદીને સામે કાંઠે આવેલું એક ગોઠડા નામનું એક ગામ છે, તે ગામનો એક રાજા હતો અને એ રાજાને એક એવો નેમ હતો કે જ્યાં સુધી શિવદર્શન ન કરે ત્યાં સુધી અન્ન જળ લેવું નહીં. કુદરતને કરવું એવું કે એક દિવસ એટલો બધો વરસાદ પડ્યો ને એ વરસાદ 8 દિવસની હેલી થઈ ગઈ, એટલે રાજા મરણને શરણ થઈ ગયો. શિવ દર્શન થાય નહીં એટલે અન્ન પાણી લેવાય નહીં. એટલે એક મહારાજને મળીને વાત કરી કે મહારાજશ્રી, આપણા રાજા લાખો મરજો પણ લાખોનો પાલનહાર ન મરજો. એટલે રાજાએ રાજાની પાસે મહારાજજી આવીને વાત કરી કે તમારી શું ઈચ્છા છે? તો કે હવે મને તો શિવ દર્શન વગર કાંઈ દેખાતું નથી. તો એમણે એવું કહ્યું કે એક કામ કરો, તૂટમૂટ ખાટલીની અંદર રાજાને લઈને નદીને કિનારે આવ્યા અને ત્યાં આગળ ભગવાનની પ્રાર્થના કરી અને આકાશમાંથી એક ઘોડો આવ્યો અને એ ઘોડો જ્યારે આવ્યો ત્યારે એ સફેદ ઘોડો પાકોવાળો હતો, જેનું નામ છે દેવી ઘોડા, પણ અપભ્રંશ થયો છે દેવઘોડા. એટલે એ દેવી ઘોડા ઉપર રાજાને બેસાડ્યો. ઘોડાનો સ્પર્શ થતાં રાજા ભાનમાં આવ્યો. પછી ઘોડાએ પોતાના ડાબલા પાણીમાં મૂક્યા, પાછળ આગળ રસ્તો થતો ગયો અને ઘોડો આબાજુ આવ્યો. પછી રાજાની જોડે બ્રાહ્મણ પણ હતો, બ્રાહ્મણે પણ રાજાને સરસ એવી પૂજા કરાવી. પૂજા કરાવ્યા પછી તે રાજા એકદમ શુદ્ધભૂત થઈ ગયો અને સરસ સભાન અવસ્થામાં આવ્યો, ભગવાનને અભિષેક કર્યો, ભગવાનની પૂજા કરી. પૂજા કર્યા પછી તે રાજા પાછો ઘોડા ઉપર બેઠો અને ઘોડો જેમ જેમ ચાલતો ગયો તેમ તેમ નદી પાણીમાં પૂરાતી ગઈ અને બેઉ પાણીના જે રસ્તા હતા તે બેઉ એક થઈ ગયા અને નદી પાછી આખી ચાલુ થઈ ગઈ સામા કિનારે જઈ. અને જ્યારે તે રાજા ઘોડા પરથી ઉતર્યો એટલે ઘોડો આકાશ માર્ગે